મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઠંડી માટે ગરમા ગરમ ઓછા તેલમાં શાકભાજીથી ભરપૂર એવા ઘઉંના લોટનો નાસ્તો. માત્ર 10થી 15 મિનિટમાં બની જશે અને કોઈ પણ ચટણી સાથે તમે ખાઈ શકો છો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. એના માટે એક બાઉલમાં 1 કપ ઘઉંનો લોટ, 2 ટેબલ સ્પૂન ચોખાનો લોટ. તો થોડો આ નાસ્તો છે એ ક્રિસ્પી થશે જો ચોખાનો લોટ તમે ઉમેરશો તો. સાથે આપણે એમાં થોડું કરી પાણી ઉમેરીશું. તો લગભગ તમને 1.5 કપ જેટલા પાણીની જરૂર પડશે. તો આ રીતે થોડું પાણી ઉમેરી અને આ રીતે બેટર આપણે બનાવી લઈશું. તો મેં 1 કપ પાણી ઉમેર્યું. હજી આપણે બીજું 1 કપ પાણી લીધું છે. આ રીતે ઉમેરતા જઈશું અને આ રીતે બેટર બનાવતા જઈશું. તો લગભગ અત્યારે મેં 1.5 કપથી થોડું ઉપર પાણી વાપર્યું છે. જો જરૂર લાગે પછી તો આમાંથી થોડું 1-2 ચમચી જેટલું પાણી ઉમેરીશું. તો આ રીતે હવે બેટરને ઢાંકી 5-1 મિનિટ જેવું સાઈડમાં મૂકીશું. ત્યાં સુધીમાં આપણે એક વઘાર તૈયાર કરી લઈશું. એના માટે 1 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. એમાં 1 ટીસ્પૂન રાઈ ઉમેરીશું. રાઈને ફૂટવા દઈશું. રાઈ જેવી ફૂટવા લાગે એટલે 2 લીલા મરચાંના ટુકડા, 10થી 12 મીઠા લીમડાના પાન આ રીતે ઝીણા કટ કરી ઉમેરી દઈશું. હલકું મરચું અને મીઠા લીમડાને સાતળી લઈશું અને સાથે 1 ડુંગળી ઉમેરી દઈશું. અહીંયા ડુંગળી ન ખાતા હોય તો એના જગ્યાએ કોબી ઉમેરી શકો છો. 1 મિનિટ જેવું ડુંગળીને સાતળી લઈશું. તો બહુ વધારે નહીં, માત્ર ગરમ થાય એટલી જ ડુંગળીને આપણે સાતળીશું. અડધું ગાજર ખમણીને ઉમેરી દઈશું અને અડધું ટમેટું ઝીણું કટ કરી આ રીતે ઉમેરી દઈશું. મિક્સ કરી 1 મિનિટ જેવું સાતળીશું. અહીંયા તમે જે પણ શાકભાજી ખાતા હોય એ ઉમેરી શકો છો. માત્ર રાઈનો તમારે આ વઘાર કરવાનો છે, એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. અડધું કેપ્સિકમ આ રીતે ઝીણું કાપી ઉમેરીશું અને સાથે અડધી ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. મિક્સ કરી અને અડધી મિનિટ જેવું સાતળી લઈશું. તો મીડિયમ હાઈ ફ્લેમ પર લગભગ તમને 3થી 4 મિનિટ બનાવતા લાગશે આ સ્ટફિંગનું મિશ્રણ. તો તૈયાર છે. અને હવે 5-1 મિનિટ પછી આપણે બેટરને એકદમ સારી રીતે પાછું મિક્સ કરી દઈશું અને તમે જોઈ શકો છો બેટર કેવું છે. આવું સ્મૂથ બેટર હોવું જોઈએ. અને હવે આપણે એમાં 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, અડધો કપ જેટલા ઝીણા કાપેલા લીલા ધાણા અને સાતળેલા વેજીટેબલ, જે આપણે શાકભાજી થોડા સાતળ્યા રાઈમાં, એ ઉમેરી દઈશું. તો આ વઘારથી જ બહુ સારો એવો ટેસ્ટ આવશે. તો વઘાર કરવો જરૂરી છે. મિક્સ કરી દઈશું અને આપણું આ બેટર તૈયાર છે. જો તમને લાગે કે બેટર વધારે પડતું જાડું છે તો 1-2 ચમચી તમે પાણી ઉમેરી શકો છો. એનાથી વધારે ઉમેરવાનું જરૂર નથી. હવે નોનસ્ટિક તવો લેશું. એમાં અડધી ટીસ્પૂન જેટલું તેલ લઈ આ રીતે ફેલાવી દઈશું. તવો ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી બેટરને આ રીતે મિક્સ કરી 2 ચમચા જેટલું બેટર લઈ અને આ રીતે ગોળ પુડલો પાડીશું. તો તમે આને ઘઉંના લોટના વેજીટેબલ પુડલા પણ કહી શકો છો. ખુલ્લું 1 મિનિટ જેવું આપણે થવા દઈશું અને અડધી ટીસ્પૂનથી પણ થોડું ઓછું તેલ આ રીતે છાંટીશું અને 1 મિનિટ જેવું ઢાંકીને થવા દઈશું. તો 2 મિનિટ જેવું મેં થવા દીધું. ઉપરથી આવું ડ્રાય થઈ જાય એટલે તાવીથાના મદદથી તમારે આ રીતે સાઈડ જો ચીપકેલી હોય તો અલગ કરી લેવાની અને આપણે આ રીતે એને ફ્લિપ કરી દઈશું. તો સાઈડ ચેન્જ કરી દીધી અને હવે 2 મિનિટ બીજી સાઈડ પણ મીડિયમ હાઈ ફ્લેમ પર થવા દઈશું. તો આ રીતે બીજી સાઈડ પણ તમે જોઈ શકો છો સારી એવી ડિઝાઇન આવી ગઈ છે. હવે હાઈ ફ્લેમ કરી અને 1-1 મિનિટ જેવું 2 સાઈડથી આપણે એને શેકી લઈશું. તો આવી ડિઝાઇન આવી જાય ત્યાં સુધી તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવું ઉપરથી ક્રિસ્પી એવું તૈયાર છે. તો ગરમ આ પુડલાને તમે સર્વિંગ પ્લેટમાં કાઢો. એ જ રીતે આપણે બીજા પુડલા પણ બનાવી લઈશું. તો મેં 2 તવા મૂક્યા છે એટલે એકદમ જલ્દીથી બની જાય. તો આ રીતે થોડું તેલ આ રીતે પહેલાં ફેલાવી દેવાનું. આ રીતે પુડલો પાડી અને 1 મિનિટ જેવું ખુલ્લું અને 1 મિનિટ જેવું આ રીતે ઢાંકી થવા દેવાનું અને પછી તેલ થોડું આ રીતે છાંટી 2 સાઈડથી ક્રિસ્પી થાય અને ડિઝાઇન આવી જાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. આ રેસિપીમાં તમે બિલકુલ તેલ ન વાપરો તો પણ નોનસ્ટિક તવા પર બનાવવાના તો પણ ઓઇલ ફ્રી પણ બની શકે છે. સાઈડ ચેન્જ કરો ત્યારે ધ્યાન રાખવાનું કે ઉપરથી ડ્રાય થઈ જાય પછી જ પહેલી વાર સાઈડ ચેન્જ કરવાની અને પછી 2 સાઈડ આવું ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી શેકી લેવાનું. તો આ રીતે લગભગ તમારા
6 જેટલા પુડલા આ રેસીપીથી બનશે. તો તમે જો પહેલીવાર બનાવતા હોય તો એ રીતે તમારે ધ્યાન રાખીને જેટલા તમારા ઘરના સભ્યો હોય એ રીતે તમારે લોટ પલાળવાનો. તો પહેલાંથી અગાઉથી બેટર પણ તમે બનાવીને રાખી શકો છો અને સર્વિંગ ટાઈમે ગરમ ગરમ આ રીતે પુડલા તમારે ઉતારી દેવાના. તો આ રીતે લીલી ચટણી સાથે કે ટમેટાની ચટણી કે ટમાટર સોસ સાથે કે દહીં સાથે આ પુડલાને ગરમ ગરમ સર્વ કરો. તો ઘઉંના લોટનો ઝટપટ બની જતો એવો આ શાકભાજીથી ભરપૂર ઓછા તેલનો નાસ્તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવું બન્યું છે. તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.